आज अपने धोरण 12 साइंस गणित में प्रकरण 5 पाठ 14 अपने चीक सुधी काम पहुंचाड़ी दीधेलू है कि 5.78 सुधी आप पहुंची गया कि जेनी अंदर आप घातांकीय विधि लघुगणकीय विधि बहुपदी विधि बराबर से अंश छेद भागाकार की रीति विकलन गुणाकार की रीति विकलन वगैरह वगैरह रीतों से आप विकलन करवाड़ी रीत जो हम आज आप जुए खास ध्यान रखू कि जे आप प्रकरण 5 है आप सातत्य विकलन एम सातत्य शू प्रश्न है विकलन की बात पूरी थी एवं मानिए तो चाले गई काले अपने मध्यमान प्रमेय करी एना उदाहरण के जो विधेय f ए क्लोज इंटरवल ए बी में सतत होय अने ओपन इंटरवल ए बी में विकलनीय होय तो c belongs to ए बी एवो मळे के ए बी एवो मळे के जेथी जेथी f ने f बी माइनस f ए अपन बी माइनस ए बराबर एफ एस सी आधारित अपने क्या दाखला मध्यक मन प्रमे एना दिवस में अपने एवं कहू के ए विधेय एफ ए क्लोज इंटरवल ए बी में सतत ओपन इंटरवल ए बी में विकलनीय हो तो सी बिलोंग्स टू ए बी एवं मे के जेथी एफएससी बराबर 0 था आज ये प्रोसेस छे ये रोल प्रमेय छे और आज ये प्रमेय छे मध्यक मान प्रमेय छे तो आ बने आधारित परीक्षा में 2 मार्क्स नो दाखलो आवे आवे ने आवे छे और मैं तमने परम दिवसे पर रोल ना प्रमेय आधारित 2-3 दाखला 4 दाखला तमने होमवर्क में आवेला और आना आधारित पर तमने आपेला छे एटले तमारे ए दाखला प्रमाणे प्रेक्टिस करता रहो तो तब वो नहीं विकलन की रीतों तमारी याद रखनी कि केवा प्रकार अत्यार तो तब स्वाध्याय प्रमाण दाखला गणो एटले तमने ख्याल आ जाए कि आम सीधो विकलन जाए आनी अंदर यू वी एक्स दाव पड़े कि पछी आनी अंदर ई रेस टू एक्स के घातन के विधेय छे के लघुगणक आ बधी त्यारे पर परीक्षा ने अंदर कया प्रकार नो दाखलो ए जाणवा माटे आपणे रीत ने ध्यान में राखवी बराबर हवे आज आपणे जोईए छे કે આ બધી વાતો આપણે થઈ ગઈ તો હવે આપણે સતત અને અસતતની વાતો કરવાની છે ત્યારે એ કેવી રીતે થાય તો તમારે જે ફંક્શન આવે છે એ ફંક્શનને આધારે તમારે થોડું કામ કરવાનું હોય છે બરાબર છે તો આપણે જોઈએ કે જો આપણે એવું જોઈએ કે જેથી કરીને તમારે કોઈ તકલીફ પડે નહીં કે રીત આપણે એને ડિલીટ વિધેય તમને જે આપેલું છે विधेय में कोई एक्स आगे मूल्य आपेलू हो बहुपदी लोग भाई गया एक्स बराबर एक्स स्क् माइनस फाइव एक्स एक्सक्वेर माइनस फाइव एक्स प्लस थ्री फोर आने कहे कि एक्स बराबर वन आगे किंमत शोध तो आप शू करता था तो पी ऑफ वन वन स्क्वेर माइनस फाइव इंटू वन प्लस टू 1 प्लस 4 એટલે 5 5 અને 5 એટલે 0 તો x બરાબર 1 એ આનો અવયવ છે x બરાબર 1 આવો એટલે x માઈનસ 1 આવો અને આનું મૂલ્ય x બરાબર 1 આગળનું મૂલ્ય 0 થાય છે અહીંયા એ જ વસ્તુ કરો કે તમારે અહીં px છે ત્યાં આગળ ત્યાં fx લખેલું છે એવું માની લો અને એ કહેશે કે x બરાબર 1 આગળ સતત છે કે નહીં એ ચેક કરો તો એ કેવી રીતે ખબર પડે तो तमारे बे काम करवानो एक तो तमारे fx ने अंदर तमे जे किंमत मूको छो एनो जे जवाब आवे ते अने लिमिट थी तमे जे दाखलो गणो छो ए बन्ने जवाब सरखा परिणाम एक अने ते ध्यान तो तमारे कही देवानो के लिमिट x टेंड्स टू जे रकम होय के fx बराबर तमारा ने fc तरीके पण ओळखाशे पण आपणे अत्यारे fx ज तरीके तमारो मूल्य तमे लखशो એટલે બરાબર અને એનો જે જવાબ એ લખીને પછી તમારો કે એ આગળ એ સતત છે बन्ने जवाब सरखा आवे तो सतत बन्ने जवाब अलग अलग आवे तो असतत छे बस એટલે આપણે આજે એક રીતમાં બહુ જ ધ્યાન આપીશું એટલે તમારું કામ થઈ જશે માનો કે મારે આ દાખલો છે તમને ફંક્શન આપેલું છે fx બરાબર x² - 5x + 4 માટે x = 1 આગળ સાતત્ય ચકાસો
अथवा तो चर्चा करो। आओ तमने जाय प्रश्न पूछाय तो विधेय f ने x बराबर 1 આગળ વ્યાખ્યાયિત છે આવું તમારું વાક્ય લખી દો। બરાબર હવે તમે જોઈ લેજો બરાબર છે હું જે ગણું છું એમાં તમે ધ્યાન આપશો તમને ખબર પડશે। આપણે પહેલો જે ઉદાહરણ છે એ હું મારી નકલ ચાલીએ છે મે જે રકમ લખી કે ઉદાહરણ લઈને આપણે કરી રહ્યા છે કે વિધેય fx બરાબર x ને માઈનસ 5 x 4 નું x बराबर 1 आगर नो सातत्य चकासो सातत्य चकासो अथवा तो एनी अंदर चर्चा करो जो आओ ना बने तो पहले जो आपने लगवाओ के विधेय f e x f x बराबर x के माइनस 5x सत्ता 4 x बराबर 1 आगर व्याख्या इच्छे आओ आपने पहला वाक्य लिखी दी બ્રજ એ વાક્ય લખી દે એટલે તમને ખબર પડશે આ તો વિધેય f આ બંને જવાબ સરખા આવે તો પ્રયત્ન કરો પ્રયત્નમાં તો કિંમત મૂકશો તો મળી જશે તો તમારો સતત છે થઈ જશે બરાબર વિધેય f એ હવે આપણો જવાબ આવતો હશે વિધેય f એ x બરાબર 1 આગળ सीधू कर सको एक नो स्क्वायर एक पांच एक का पांच बत्ता चार बराबर इतने अपन ने मर से चार ने पांच पांचवा थी पांच जाए तो अबे एफ ऑफ बंदी की मसूम मर गया अपन ने अबे तमारे यह परिणाम एक नंबर है बोला की सुलक्षित जाम परिणाम की क्या के यही मारे जरूर से केवी के वो अपना लगे इतने तमने अंदर आसे एफ बराबर एफ ऑफ बर अब फंक्शन के अंदर सीधी की मतलब હવે x બરાબર 1 આગળનું લક્ષ કરવાનું છે શું કરવાનું છે x બરાબર 1 આગળનું લક્ષ આપણે લઈશા લક્ષ વિકલનક લક્ષ બની ગયા છે હવે આપણે લખીશું x બરાબર 1 આગળનું લક્ષ તો તમારે લખવાનું લિમિટ x ટેન્ડ્સ ટુ 1 અહીંયા લખવાનું fx હવે તમારે ફરી લિમિટ લખવાની છે લિમિટ x ટેન્ડ્સ ટુ 1 fx એટલે તમારો જે વિધેય છે લખી દેવો x² - 5x + આપણે ત્યાં શું કરતા હતા f(x) કરતા હતા હવે તમે આ કિંમત તમે સીધી મૂકી દો તો 1 નો સ્ક્વેર માઈનસ જ્યારે કિંમત મૂકો છો ત્યારે લિમિટ કાઢી નાખવાની છે એટલે 1 - 5 + 4 4 ને 5 માંથી 5 જાય તો 0 આ થયો આપણો લિમિટ x ટેન્ડ્સ ટુ 1 fx બરાબર આપણને શું મળી ગયું છે તો કે 0 મળી ગયું શું મળી ગયું છે આને આપણે પરિણામ શું કહેવાનું છે હવે આપણે શું કરવાની જોઈએ તો પરિણામ 1 અને 2 પર પરિણામ 1 અને 2 પરથી જોઈ લો લિમિટ x ટેન્ડ્સ ટુ 1 fx बराबर 0 बराबर f ऑफ 1 આવું લખી દો એટલે આ તમારી લિમિટ પ્રમાણે કિંમત 0 અને f ઓફ 1 બરાબર 0 માટે આપેલ વિધેય f એ x બરાબર 1 આગળ શું છે કહેવામાં આવે છે સતત છે શું કહેવામાં આવે છે આમ છેલ્લો જવાબ વિધેય f એ x બરાબર 1 આગળ સતત છે તો આપણે ફંક્શન નું કિંમત મતલબ આ બહુ બધી છે એવું માની તમારે ચાલ્યો જે છે એનો જોઈ લેવાનું છે હવે x બરાબર 1 આગળનું લક્ષ પછી આવું આ નંબર બીજા માટે છે
तो जे तमार लिमिट x टेंड टू ने fx લખવા લિમિટ x ટેન્ડ ટુ fx જે લીધી આપે અને પછી જ્યારે તમે x ની કિંમત જ્યારે મૂકવા જાવ છો ત્યારે તમાર લિમિટ કાઢી નાખો અને જવાબ ચેક કરો જો આ જવાબ અને બે કરે બે જવાબ સરખા તો તમારે આવો વિધાન લખવાનું છે પરિણામ 1 અને 2 પરથી લિમિટ x ટેન્ડ ટુ 1 fx બરાબર 0 બરાબર f ઓફ 1 આમ એ રીતે f એ x બરાબર 1 આવે બોલો હવે કે પૂછ્યું છે તો હવે આપણે એવું બીજું ઉદાહરણ જોઈએ કે જે તમને આવડી જશે એવું જ પણ ઉદાહરણ ભણવાય છે બરાબર છે તો આપણે લખીએ કે fx બરાબર 2x + 3 નું x બરાબર 2 આગળનું સતત ચકાસો બરાબર છે અથવા તો માઈનસ 1 આગળનું સતત ચકાસો એવો પણ પ્રશ્ન હોય છે આપણે x બરાબર માઈનસ x બરાબર 2 લઈએ બીજું ઉદાહરણ લઈએ fx બરાબર 2x + 3 આગળનું છે fx બરાબર 2x + 3 નું x બરાબર આપણે 2 આગળનું સતત ચકાસો तो आपने लगे लोचे मापने उपयोग करता जैसे ते तमने के ध्यान आ सके लो वाक्य सुआ तो तमने एक ही कवर में जब पहले बार क्या आपने लगे लोचे कि v दे f a अबे x बराबर बेरी जितने एक भी जितने मान के बोला पाने पे यहाँ पर लगे खाली आंखा बदल वाला चे मारे पर अबे आपने f को नहीं की मसूदी कर ली f को बराबर 2 into 2 plus 3 4 plus 3 बराबर कितना मारेंगे 7 जुड़ लो आ तमाम परिणाम नंबर 3 तो यो पर तुमने 7 मार लो जो तो आपको आप इधर मारे कुछ और नहीं खाली जी जा मारे मारे उधर वाले बस x बराबर 2 आगर नो लक्ष बराबर तो हमारे आपको चेंज करवाना है ऐसे जो लो लिमिट x टेंड्स टू 2 fx को आप लोग अच्छा पढ़ रहे हो 2x + 3 बराबर 2 into 2 + 3 बराबर 4 + 3 એટલે કેટલા મળી ગયા બરાબર એટલે આપણે લિમિટ પણ x टेंड्स टू 2 fx નો જવાબ નંબર 2 પરિણામ 1 અને પરિણામ 2 નો જવાબ સરખો છે 1 અને 2 પરથી લિમિટ x टेंड्स टू 2 fx બરાબર 7 बराबर f2 छे मान आम विधि f a x बराबर 2 आगर के हो छे क्या मान से सतत छे बोलो अब वो छे बराबर એટલે આ જ વસ્તુ છે કે તમને ખબર પડી જવી જોઈએ अच्छे तो એના પછીનો છેલ્લો જવાબ છે મેં આ વાક્ય છે કદાચ એટલે આપણને જવાબ મેળવી દીધા પછી તમારે પરિણામ એક અને બે પરથી આવું વાક્ય લખવું અહીંયા લિમિટ લખવાની બંનેનો જવાબ જવાબ વચ્ચે લખવાનો માનો કે આ બંને જવાબ આવે અલગ આવે તો તમારે સાત લખવાની જરૂર નથી એ વખતે તમે લિમિટ x ટુ fx ઇઝ નોટ ઇક્વલ ટુ f ટુ કરી દેવો એ વખતે लिमिट x टेंड टू fx इज नॉट इक्वल टू f मतलब कहियो जे रकम और पहली जे रकम और जवाब ये बनने वच्चे नॉट इक्वल नो चिन्ह कर नॉट करसो એટલે તમારે એ છે બે આગળ જે રકમ આપતો સતત ની આગળ અ લગાડી દેવાનો એટલે અસતત બની બસ આવો બીજો પણ દાખલો તમારે ટેક્સ માં પણ છે એની અંદર ત્રણ ત્રણ રકમ તમે આપી દીધેલી છે બરાબર એવો તમને સ્વાધ્યાય 5.1 માં દાખલા નંબર 1 विधेय fx बराबर 5x माइनस 3 नो x बराबर 5 x बराबर 0 और x बराबर माइनस 3 आगनो सतत चकासो त्रण त्रण रकम आपने दी छे बराबर तो आपणे जोईए स्वाध्याय पांच पॉइंट ए बराबर दाखला नंबर ए fx बराबर 5x माइनस 3 आगनो छे गमे केव रीते सत्ता बहुपदी छे सूरी बहुपदी छे आउ बधु तमने खबर तेमा त्रण किंमत आपे छे तो आपणे त्रण किंमत अहींया लखवी पड़शे x बराबर नु x बराबर 0 x बराबर माइनस 3 अने x बराबर 5 अने x बराबर
એટલે દાખલા નંબર અત્યાર જે ઉદાહરણ કર્યા તે દાખલા નંબર પહેલો પાસ કર્યો અને બીજો તમારે હવે આપણે થોડું બદલીએ કેવી રીતે કે તમને માનો કે આ વસ્તુ આપી દીધી છે પણ અન્ય કિંમત નથી આપી તો શું કરવાનું આ તમને નથી આપ્યો એવું કહે છે કે fx બરાબર 5x માઈનસ 3 નો સાતત્ય ચકાસો આટલો પ્રશ્ન તો તમારે શું કરવાનું તો આપણે ધારણા કરવાની શું ધારણા કરવાની કે આપણો જે ચેપ્ટર છે સાતત્યના વિકલન છે મોટા ભાગ પર r ઉપર આધારિત છે ગણ આ એટલે વાસ્તવિક સંખ્યા ગણ એનો જે તમે પ્રદેશ કહો છો એટલે કે d તો d f સબસે r કરતા અથવા તો d સબસે r કરવાનો અને d માં એક પ્રદેશ હોય તમારે કોઈ સંખ્યા લેવાની છે કે a કોઈ વાસ્તવિક સંખ્યા છે એટલે a વિરામ શું પણ r થાય તો તમારે વાસ્તવિક સંખ્યા મે સ્મોલ એ કીધો એટલે એવો જરૂરી નથી તમે વાસ્તવિક સંખ્યા હું આટલું બોલું કે df સબસેટ આ પ્રદેશમાં r ની જે કિંમતો છે એ સ્મોલ abc નો કોઈ પણ અક્ષર તમે ચોઈસ કરી શકો છો માનો કે આપણે એમ લખે કે a df સબસેટ આ અને a બિલોંગ્સ ટુ d અથવા તો a બિલોંગ્સ ટુ r છે જો એવું તમે લખશો ને તો તમારે બીજે f એ એ આર લખ્યા છે તો તમારે આની અંદર સીધો એ મૂકી દેવો f ઓફ a બરાબર f પાઈ a માઈનસ એટલે એ વખતે બંનેના જવાબ સરખા તો આપણે એવો પણ દાખલો ચેક કરીએ દાખલા નંબર 3 with a fx બરાબર 5 a x માઈનસ 5 બરાબર છે f માઈનસ 5 છે અને f સબસેટ r એટલે કે જે તમને f નું જે મૂલ્ય મળે છે એ r નું આવશે કેમ કે r ની અંદર આપણને એવી ખબર છે કે સમય અને સમય સંખ્યા છે અને તમે c કે a તમે ગમે તે ધારી શકો છો બરાબર આપણે લખીએ કે with a fx બરાબર x માઈનસ 5 અથવા હું આને આટલો લખું છું ચલો બરાબર આને હું ઉદાહરણ પર લઉં છું બરાબર એ કે મારે સાથે કરવાનું બરાબર નો fx બરાબર b ને fx બરાબર 5x માઈનસ 3 f સબસેટ આ માટે f સબસેટ આ એટલે આપણે એ તો લખે સાતત્ય ચકાસ માર બીજું કઈ જતા નથી તો પહેલા આપણે શું કરવું તો આપણે પહેલા લખવાનું છે આ વિધેય માટે f સબસેટ આ છે અને f માંથી આપણે એવી રકમ ચોઈસ કરી કોઈ પણ abc નો અક્ષર તમારે ચોઈસ કરવો છે બરાબર અને c બિલોંગ્સ ટુ f નો એવો હોવો જોઈએ એટલે કે આપણે લખી દઈએ કે df બિલોંગ્સ ટુ r બસ પ્રદેશ r માં આવેલ છે બરાબર અથવા સબસેટ લખવા તો પ્રદેશ r નો ઉપગણ છે એવું પણ તમારે થઈ શકે છે એટલે કે ધારો કે c બિલોંગ્સ ટુ r લઈએ બરાબર 5c માઈનસ 3 નંબર બસ આટલું જ કરવાનું તમને હું કઈ કરવાનું હવે એ જ કામ એને કરીએ કે x બરાબર લિમિટ થી તમે સીધું લખી દો આમાં આ વાક્ય આવશે નહીં હવે સીધું તમારું લિમિટ ચાલુ થઈ જશે x બરાબર c fx તો અહીંયા c લાગી જશે તો લિમિટ x ટેન્ડ્સ ટુ c 5x માઈનસ 3 5c માઈનસ બરાબર 5c બરાબર એટલે તમારે જવાબ આટલા સ્ટેપ મૂકવો જોઈએ લિમિટ x ટેન્ડ્સ ટુ c fx હવે તમે બંને જવાબ ચેક કરો નંબર તો પરિણામ એક અને બે પર છે લિમિટ x ટેન્ડ્સ ટુ c લીધી છે fx હવે તમારે ફંક્શન લખવું પડશે આપકો રકમ જેટલી આવે છે f સોરી 5c માઈનસ 3 બરાબર f ઓફ c આમ વિધેય f એ વિધેય
एफ ए दरेक ए बिलोंग्स टू आर आगळ सतत छे आम त्रण वाक्य लखवाना छे आम बीजी एफ ए दरेक दरेक सी बिलोंग्स टू आर माटे सतत छे એટલે કે એફ એ સી આગળ સતત છે સી આર એફ એ આર આગળ સતત છે માટે એફ એ સતત છે શું લખવા છે એફ એ દરેક સી બિલોંગ્સ ટુ આર આગળ સતત છે માટે એફ એ આર માં સતત છે આર આગળ પણ સતત છે એટલે એફ એ ત્રણ વિધાન લખવાય છે ધ્યાન આપો કયા કયા વિધાન લખવાના છે તો પહેલું વિધાન અહીંયા લખી દઉં છું બરાબર છે પહેલો વિધાન આની નીચે આ કોષીને ફરી લખેલ તમારા દાખલામાં કેમ કે આવે તમને પરિણામ એક અને બે પરથી પરિણામ એક અને બે પરથી લિમિટ એક્સ ટેન્સ ટુ સી એફ એક્સ બરાબર ફાઈવ માય સી માઇનસ થ્રી બરાબર એફ સી માં આમ વિધે F A R આગળ શું છે F A દરેક C belongs to R આગળ શું છે કહેવાય છે સર તમે જે સંખ્યા લખો એ તમારે અહીંયા લખવાની છે બરાબર છે C આગળ સતત છે માટે વિધેય F A R આગળ સતત છે તમે આની કોઈ પણ કિંમત માટે સતત થતો આવે આમ વિધેય એફ સતત છે આટલા વાક્ય તમારા સાંભળેલા વિધેય એફ એ દરેક સ્થિતિમાં તમે જે ધાર્યું હોય એ પ્રમાણે લખવાનું એ ધાર્યું તો એ ધાર્યું છે એટલે વિધેય એફ એ આર આગળ સતત થઈ જશે એટલે વિધેય એફ સતત છે આવા ત્રણ વાક્યો આવા દાખલ જ્યારે આપણને એક્સ નું મૂલ્ય નથી આપેલું બાદ કરી દેવાનું કારણ કે કોઈ પણ સંખ્યા નો છેદ આવતો હોય માનો કે તમને આવું આપેલું તમને કદાચ શરત લખેલા છે એક્સ ઇઝ નોટ ઇક્વલ ટુ માઇનસ આનો મતલબ શું કરવાનો છે તમારે કારણ કે એક્સ બરાબર માઇનસ બે નથી એવું સમજવું જો તમે એક્સ બરાબર માઇનસ બે અહીંયા મૂકી દો તો વર્ગ છેદમાં જીરો જવાબ થઈ જશે કોઈ પણ સંખ્યાના છેદમાં જીરો હોય તો એની કોઈ વેલ્યુ નથી મતલબ એનું મૂલ્ય આપણને ન મળે એ ન મળે એટલા માટે આપણે શું કરવાનું છે કે નોટ ઇક્વલ ટુ માઇનસ એટલે જ્યારે આપણે આ લખીએ છીએ ત્યારે તમારે માઇનસ માઇનસ ટુ આઉટ કરવું એટલે કે તમે માઇનસ માંથી આર માંથી આ માઇનસ ને બાદ કરેલા છે પછી માઇનસ માઇનસ પ્લસ બે ના કરી છે એટલે ધારો કે પછી તમે જે ધારી પ્રમાણે તમારે કરશો પાછો દાખલો ચાલુ કરી દેવો સી ધારો તો વન અપોન સી પ્લસ ટુ અહીંયા સી ધારો તો બીજા પાસે દરેક પણ આવું જ્યારે હોય ત્યારે તમારે શરત જોવાની છે બસ એટલે આ જે વસ્તુ મેં આમાં બાદ કરી દઉં એટલે અહીંયા પણ તમે લખવાનું માઇનસ માઇનસ અહીંયા પણ તમે લખવાનું સી બિલોંગ્સ ટુ આર માઇનસ માઇનસ આવો તમારો કયા દાખલામાં આમ બસ એટલે ક્યારેક એવા પણ ઉદાહરણ આવે ત્યારે તમારે આ શરત બદલાઈ જશે એટલે આવું તમારે એમ થોડુંક ચેન્જ કરવાનું બીજું કઈ છે જયારે અંશ છેદ આવે ત્યારે આમાં શું આવે ત્યારે અંશ છેદ હોય ત્યારે તો તમને આના પરથી સીધી જ ખબર પડી જાય છે લગભગ તો કે જવાબ શું હશે જો તમે સી ધારો તો એફ સી બરાબર વન અપોન સી પ્લસ પછી લિમિટ ધારો તો જવાબ લઈ જવાનો છે માટે પરિણામ એક અને બે પરથી લિમિટ એક્સ ટેન્સ ટુ સી એફ એક્સ બરાબર વન અપોન સી પ્લસ ટુ બરાબર એફ સી આમ વિધેય એફ એ દરેક સી બિલોંગ્સ ટુ આર માઇનસ માઇનસ ટુ આગળ સતત છે માટે એફ એ આર આગળ સતત છે માટે એફ સતત થી રહે છે ત્રણ વાક્યો આવા તમારે લખતા રહેવા પડે અને લખશો તો જ તમને એની ખબર પડશે ખ્યાલ આવે છે એટલે આવું જે કામ છે
એ આપણે કરતા રહેવું. અને હવે આવા જે દાખલા છે તમને કહી દઉં છું કે ઉદાહરણમાં જે આગળ કર્યા છે. અને સ્વાધ્ય 5.1 માં જે પહેલો, બીજો, ત્રીજો, ત્રીજામાં આવા ત્રણ દાખલા હશે, બરાબર છે. અને ચોથો દાખલો પણ આ સ્વરૂપે છે, પણ એમાં થોડુંક તમારે ધ્યાન રાખવાનું છે કે માનન છે એ રહેવા દેજો, બરાબર. એટલે 5.1 માં દાખલા નંબર 1, દાખલા નંબર 2, દાખલા નંબર 3 અને એની આગળ આજે જે ઉદાહરણ કર્યા એનો પણ તમારે ધ્યાન રાખવાનું છે. અને એવા દાખલા તમારે જ્યારે એમસીક્યુ તમારી પાસે હોય કે જે બોલશો એની અંદર પાછળ વધારાના દાખલામાં આપી દીધે હોય છે. એટલે આ પ્રમાણે થોડી પ્રેક્ટિસ કરવાથી તમને ખબર પડે, રીત પ્રમાણે ચાલશો તમને અંદાજ આવી જશે કે આપણે કેવી રીતે દાખલા ગણવાના છે. છેદ આવે ત્યારે શરતનું ધ્યાન રાખજો, બરોબર છે, જે શરતને આમાંથી બહાર કરવાની. ક્લિયર? ચલો ઓકે, થેન્ક યુ.